नमस्कार विद्यार्थी मित्रों, धोरण 7 गणित प्रकरण 10 प्रायोगिक भूमिति। અગાઉના વિડિયોમાં આપણે સ્વાધ્યાય 10.1ની સમાંતર રેખાઓની રચનાનો અભ્યાસ કર્યો। હવે અહીં આપણે ત્રિકોણની રચના વિશે અભ્યાસ કરીશું। ત્રિકોણની રચના માટે આપણે અગાઉ ત્રિકોણના ગુણધર્મો, ત્રિકોણની એકરૂપતા પ્રકરણમાં કેટલીક બાબતો, કેટલાક ત્રિકોણની રચનાના નિયમો શીખ્યા। જો અહીં ખૂણો 3 બરાબર ખૂણો 1 વત્તા 2 આપણને યાદ કરાવે છે કે અંતઃ સમ્મુખ કોણોનો બહિષ્કોણનો સરવાળો, અંતઃ સમ્મુખ કોણ બહિષ્કોણનું માપ સોરી બહિષ્કોણનું માપ અંતઃ સમ્મુખ કોણના સરવાળા જેટલું હોય। ખૂણો 3 એ આ ત્રિકોણનો બહિષ્કોણ છે અને તેના અંતઃ સમ્મુખ કોણ ખૂણો 1 અને 2 છે, જે આપણે ત્રિકોણના ગુણધર્મો અને ત્રિકોણની એકરૂપતા પ્રકરણમાં અભ્યાસ કર્યો। ત્યારબાદ અહીં એ પ્લસ બી ગ્રેટર દેન સી એટલે કે એ બી અને સી એક ત્રિકોણના માપ છે। બે કોઈ ત્રિકોણની કોઈ પણ બે બાજુના માપનો સરવાળો ત્રીજી બાજુ કરતાં વધુ હોવો જોઈએ। એ અને બી ના માપનો સરવાળો સી કરતાં વધુ હોય તો ત્રિકોણની રચના થાય। ખૂણો 1 વત્તા 2 વત્તા 3 બરાબર 180। ત્રિકોણની રચના માટે આ ત્રીજો નિયમ છે કે 3 એ 3 ખૂણાના માપનો સરવાળો 180 થવો જોઈએ। બાજુના આધારે ત્રિકોણના ખૂણાના માપ નક્કી થાય। એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ સી સ્ક્વેર। સી એટલે કે કર્ણ, એ અને બી અન્ય બે કાટકોણ ત્રિકોણના પાયા અથવા તો વેધ, અને બાજુ પાયથાગોરસ પ્રમેય પ્રમાણે એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ। તો આ ચાર નિયમોને આધીન રહીને આપણે ત્રિકોણની રચના કરી શકીએ, શરતોને આધીન રહીને। સૌ પ્રથમ આપણે બા શરતને આધારે ત્રિકોણની રચના કરીશું। ત્રિકોણની રચના આ ચાર બાબતોને ધ્યાનમાં રાખીને કરી શકાય। 3 બાજુઓ આપી હોય ત્યારે, 2 બાજુઓ અને અંતર્ગત ખૂણા હોય ત્યારે, 2 ખૂણાઓ અને અંતર્ગત બાજુ હોય ત્યારે, અને કાટકોણ ત્રિકોણમાં કર્ણ અને કોઈ પણ એક બાજુ આપી હોય। આ ચાર બાબતોને ધ્યાનમાં રાખીને આપણે ત્રિકોણની રચના કરીશું। હમણાં આપણે 3 બાજુઓને ધ્યાનમાં રાખીને ત્રિકોણ એટલે કે 3 બાજુના માપ આપ્યા હોય ત્યારે ત્રિકોણની રચના કઈ રીતે કરવી તે શીખીશું, અને તે છે ત્રિકોણની બા શરતને ધ્યાનમાં રાખીને ત્રિકોણની રચના। જુઓ, આપણે ઉદાહરણ જોઈશું। ત્રિકોણની 3 બાજુની લંબાઈ આપેલી હોય ત્યારે એટલે કે બા શરતને આધારે ઉદાહરણ 1માં આપણે જોઈએ ત્રિકોણની રચના। ઉદાહરણ જોઈએ। ત્રિકોણ એબીસી ની રચના કરો જ્યાં એબી 5 સેમી, બીસી 6 સેમી અને એસી 7 સેમી। ત્રિકોણ એબીસી ની બાજુઓ છે એ બી, બીસી અને એસી, અને 3 3 ના માપ આપ્યા છે। જો ત્રિકોણને આપણે કોઈ પણ પહેલા આપણે બેઝ લેવો પડે, અહીં બેઝ એટલે કે પાયો એટલે કે આધાર બીસી લીધેલ છે, એવું જરૂરી નથી કે બીસી જ લો, એસી અથવા એબી પણ લેવાય। ત્રિકોણને તમે 3 રીતે ફેરવી દો તો ત્રિકોણમાં કોઈ ફેર નથી પડવાનો, એના આકાર અને એની બાજુઓના માપમાં કોઈ ફેર પડવાનો નથી। પરંતુ આપણી સરળતા ખાતર અને આપણે સરળતા માટે આપણે જે મધ્યમાં બી છે ને એ બીસી એને આપણે બેઝ લઈશું। અહીં બીસી બેઝ એટલે કે પાયો આધાર, એટલે સૌ પ્રથમ બીસી પહેલાં તો કાચી આકૃતિ દોરી દો। આ ત્રિકોણનો આકાર કેવો આવશે આપણે જાણતા નથી, આપણે પરિકર અને માપપટ્ટીની મદદથી દોરીશું ત્યારે એનો ખરો આકાર મળશે। એટલે બી એ બી સી લખેલ છે અહીં, બીસી 6 સેમી, એસી 7 સેમી અને એબી 5 સેમી લેવાનું છે। પ્રથમ સ્ટેપ જોઈએ, સૌ પ્રથમ તો આપણે આધાર દોરીશું બીસી 7 6 સેમીનો, માપપટ્ટી મૂકી દેવાની, અહીં કોઈ આકાર પરિકરથી માપ લેવાની જરૂર નથી। ફૂટપટ્ટીથી 6 સેમીનો રેખાખંડ દોરો, તમારે આ રચના રફ પેજમાં જરૂરથી કરવાની છે। અહીં આ ચેપ્ટર ચાલે એટલે તમારે વિડીયો જોતી વખતે રફ પેજ પરિકર અને માપપટ્ટી લઈને બેસવું। રફ પેજમાં સૌ પ્રથમ તમે ઉદાહરણ 1ની રચના કરવા માટે રેખાખંડની મદદથી 6 સેમીનો રેખાખંડ દોરો। ચલો હવે ત્યારબાદ જુઓ, કાચી આકૃતિમાં એ બી બરાબર 6 સેમી લેવાનું છે, એટલે કે અહીં આપણી પાસે એ નથી પણ બી છે, તો બીને કેન્દ્ર ગણો। જો અહીં પરિકર દર્શાવે છે બીને કેન્દ્ર ગણો, અને એ બી કેટલા છે 5 સેમી। સૌ પ્રથમ તો 5 સેમીની ત્રિજ્યા લો એટલે કે માપ પરિકરને માપપટ્ટી ઉપર ત્રિજ્યા લો। જુઓ, ત્રિજ્યા લેતા તમને શીખવવામાં આવ્યું છે અગાઉના વિડીયોમાં, છતાં એકવાર બને 5 સેમીની ત્રિજ્યા લેવા માટે તમારે 0 થી 5 થોડું વધારે કરવું પડશે અહીં। જો 0 થી 5 સુધી આ 5 સેમી ત્રિજ્યા લીધેલી કહેવાય। હવે બીને કેન્દ્ર ગણો એટલે કે અહીં બીને કેન્દ્ર ગણીને ઉપર ચાંપ રચો, અહીં આકૃતિ દર્શાવેલ જ છે, જુઓ એટલે કે ઉપર ચાંપ રચી અને તે ચાંપ રચી 5 સેમી। હવે એ જ રીતે એસી બરાબર 7 સેમી, એટલે કે અહીં આપણી પાસે એ નથી પરંતુ આપણી પાસે સી છે, સી છે જુઓ,
7 સેમી ત્રિજ્યા લેતા તમને શીખવવામાં આવ્યું છે. ફૂટપટ્ટી સીધી હોવી જોઈએ, સપાટ હોવી જોઈએ. તો સાચું માપ આવે 0 થી 7 સેમી ત્રિજ્યા લઈ લીધી. ઓકે, જો હવે સી આપણી પાસે છે તો સીને કેન્દ્ર ગણો. સી ઉપર પરિકરનું બિંદુ મૂકો, પરિકરની અણી મૂકો અને અગાઉ જે ઉપર ચાંપ દોરી હતી એના ઉપર બીજી ચાંપ રચો. આ પ્રકારની રચના થશે. જુઓ, તમે જે આ પ્રેક્ટિકલ વર્ક કર્યું એને અંતે તમને આ પ્રકારની રચના મળશે. હવે આ બંને ચાંપ જ્યાં છેદે ને ત્યાં તમારે બિંદુ એ મૂકી દેવાનો. બિંદુ એ મૂકી દો. અહીં બે ચાંપ તમારે કાગળમાં જે છેદી હશે, તમે પ્રેક્ટિકલ વર્ક કર્યું છે, ચાંપ દોરી છે, તો એ બિંદુ મૂકી દો. અને છેલ્લા સ્ટેપમાં અહીંયા એ બિંદુ મૂક્યું ને, હવે માપપટ્ટીની મદદથી એ બી અને એ સી જોડી દો. માપપટ્ટીની મદદથી દોરવાનું છે એ બી અને એ સી. એટલે કે અંતમાં માત્ર ને માત્ર એક જ આકૃતિ બની છે. આપણે એક જ આકૃતિ દોરવાની છે. પુસ્તકમાં સમજૂતી માટે અલગ અલગ પગથિયા કે સ્ટેપ આપેલ છે. આપણે તો ટોટલી વર્ક એક જ કાગળ ઉપર કરીને એક જ આકૃતિ દોરવાની છે. જો ખૂબ જ સરળ છે, ત્રિકોણની રચના બાબા બા શરતને આધારે ત્રણ બાજુ આપી હોય ત્યારે. હવે જુઓ, એક અહીં એક બીજી બાબત જોઈએ. અહીં જે તમે ત્રિકોણ જોઈ રહ્યા છો એમાં પી ક્યુ આર કાચી આકૃતિ છે. 3 સેમી પી ક્યુ, 2 સેમી પી આર અને ક્યુ આર 6 સેમી. આ તમારે ઘરે જાતે પ્રયત્ન કરવાનો છે અને અગાઉ જે ત્રિકોણ આપણે આપણે દોર્યો એ પ્રમાણે તમારે ત્રિકોણ દોરવા પ્રયત્ન કરવાનો છે. તમે ત્રિકોણ દોરવા પ્રયત્ન કરશો પરંતુ તમારો ત્રિકોણ દોરાશે નહીં. આ બે ચાંપ અહીં છેદશે જ નહીં. શા માટે? કારણ કે ત્રિકોણના ચાર પેલા ગુણધર્મો યાદ કરો. ત્રિકોણની કોઈ પણ બે બાજુના મતનો સરવાળો ત્રિકોણની ત્રીજી બાજુ કરતાં હંમેશા વધુ હોવો જોઈએ. જુઓ, અહીં 3 અને 2નો સરવાળો 5 છે, જે ઓછો છે ક્યુઆરના માપ કરતા, એટલે કે ત્રીજી બાજુ કરતા. ક્યુઆર 6 સેમી છે. માટે તમે ગમે તેટલા પ્રયત્ન કરશો ત્રિકોણનું એક બે ચાંપ અહીં છેદશે નહીં અને ત્રિકોણની રચના થશે નહીં. જેમ કે ઉદાહરણ 1માં તરત જ ત્રિકોણની રચના થઈ ગઈ અને તમે બાજુઓના માપ ચેક કરીને આ ગુણધર્મોને ચેક કરી જોજો, એટલે કે આ બધા ગુણધર્મોનું પાલન થાય તો ત્રિકોણની રચના થાય. એટલે એ બાબતનું ધ્યાન રાખવું. કોઈક વાર એક્ઝામ્પલ એવો મૂકી દે તો પહેલાં તો બાજુઓના માપ ચેક કરી લેવા કે બે બાજુના માપનો સરવાળો ત્રીજી બાજુ કરતાં વધુ છે કે નહીં. નહીં તો આપણે લખી શકીએ કે અહીં ગુણધર્મોનું પાલન ન થાય માટે ત્રિકોણની રચના ન થાય. એટલે બાજુઓનું માપ ખાસ ચેક કરી લેવું. બા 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 શરતને આધારે ત્રિકોણની રચના 3 બાજુના માપ આપ્યા હશે. અહીં આપણે સ્વાધ્યાય 10.2 શરૂ કરીએ છીએ. પ્રશ્ન 1, ત્રિકોણ XYZ રચો જેમાં XY 4.5 સેમી, YZ 5 સેમી ને ZX 6 સેમી. પહેલાં કાચી આકૃતિ દોરી દે. આની આકાર કેવો હોય આપણને ખબર ના પડે, માપીને આપણે દોરીએ પછી ખબર પડશે આકાર કેવો આવશે. જેમ કે તમને અગાઉ સમજાવ્યું તેમ બેઝ નક્કી કરવો પડે. પહેલાં તમે XY YZ અથવા XZ કોઈ પણ બેઝ લખી શકો છો, પરંતુ આપણે મધ્ય બિંદુ વાયને ધ્યાનમાં રાખીને પાયો નક્કી કરીએ. પાયો YZ એટલે કે YZ અહીં કેટલા છે? 5 સેમી. તો અહીં 5 સેમી લખી. અહીં કાચી આકૃતિ છે, માપવાની જરૂર નથી. આપણને ખાલી બાજુનું માપ આટલું લેવાનું છે એ ખ્યાલ આવી જશે. ZX 6 સેમી, એટલે કે XZ બોલો કે ZX બોલો, બંને સમાન છે, 6 સેમી. અને XY 4.5 સેમી. ચલો હવે આપણે પાકી આકૃતિ દોરીશું. તો સૌ પ્રથમ તો આપણે પાયો એટલે કે YZ રેખાખંડ દોરીએ, એ સીધો સીધો અહીં દોરાય નહીં. કારણ કે એ વાતનો આપણને ખ્યાલ આવવો જોઈએ કે બાકીની રચના જે છે એ ઉપર જશે, તો ઉપર 7 થી 8 લીટી છોડવાની, પછી જ તમારે રેખાખંડ દોરવાનો. માપ પટ્ટી પકડો. તમે એક રફ પેજ લઈ લો. પહેલાં તો તમારી પાસે 10મું ચેપ્ટર ચાલે એટલે તમારે રફ પેજ, પરિકર, માપપટ્ટી, પેન્સિલ લઈને બેસવું. કાચી આકૃતિઓની પ્રેક્ટિસ કરવી અને પ્રેક્ટિસ કર્યા બાદ જ પાકી નોટમાં તમારે આ રચનાઓ કરવી જેથી છેકછાક ન થાય. તો દરેક વિદ્યાર્થી મિત્રો રફ પેજ લઈ લીધું હશે. માપપટ્ટી મૂકો. તમારી પાસે આ બ્લેન્ક પેજ છે, કોરું કાગળ છે, અહીં રચના તૈયાર છે. 0 થી 5 સેન્ટીમીટર સુધી પેન્સિલ વડે એક લીટી દોરી દો, એ તમારો રેખાખંડ છે 5 સેન્ટીમીટરનો. કાચી આકૃતિ પ્રમાણે એને YZ નામ આપી દો. ચાલો, એટલી રચના થઈ ગઈ. હવે પરિકર પકડો.
परिक्रमा जो काची आकृति में yx बराबर 4.5 सेमी है, तमारे 4.5 सेमी त्रिज्या लेने, कई रीते 4 अने 5 नी वच्चे 0.5 आवे छे, 4.5 एटले जो 4 आखे आखा ले लो परिकर नी मदद थी, जो 4 आखे आखा अने 4.5 एटले 4 अने 5 नी वच्चे नो अर्धो कापो, 4.5 सेमी त्रिज्या लो। जुओ हवे अपनी पास एक्स नहीं परंतु अपनी पास वाई है, एक्स तो अँ आखी आकृति से तमारी तमारा पेज में तो हसे नहीं, एक्स हम ते दौड़ो एक्स वाई ने केन्द्र गणो, वाई है अपनी पास एक्स वाई अथवा वाई एक्स में वाई ने केन्द्र गणो एट परिकरनी अणी मूको 4.5 सेमी थी जाए, मोटी चाँप रची दो, खूब टूकी चाँप रचो तो क्या न छेदे एट्ले अनुकूलता खातर थोड़ी मोटी चाँप रची दो। चलो आटलू दरेक विद्यार्थी मित्रों थी गयु हे। हवे अपनी पास है जेड एक्स, एक्स तो अपनी पास है नहीं, हमें तमारी पास हमें आम तो आखी आकृति दौरेली है, एक्स तमारे अत्यारे हसे नहीं तमारा पेज में, तमारी पास अत्यारे जेड हसे अने जेड एक्स 6 सेमी है एटले तमे 6 सेमी की त्रिज्या लेशो, माप पट्टी की मदद की 6 सेमी की त्रिज्या लो, सीधी फूटपट्टी मूकीने ओके लेवाई गई है त्रिज्या। हवे कोने केन्द्र गणीशू, खूब सरल है, झेड ने केन्द्र गणो एटले के झेड पर परिकरनी अणी मूको अने आज 6 सेमी है इने आग अगाउनी चाप ने छेदे ते रीते चाप रचो, रचाई गई चाप आ बने चाप ज्यां छेदे त्यां एक्स बिंदु मूको, एक्स बिंदु मुकाई गयो हशे। जो हे माप पट्टी पकड़ो, माप पट्टी की मदद थी एक्स वाय अने एक्स जेड पेन्सिल थी जोड़ो। हवे जरूर थी फरजियात अहीं दरेकना माप लखी लेवा, वाई जेड 5 सेमी, एक्स जेड 6 सेमी अने एक्स वाय 4.5 सेमी। जो विद्यार्थी मित्रों केटली सरल रचना छे, त्रणे त्रण बाजूना माप उपरथी रचनाना मुद्दा एक वार जोई लईए। रचनाना मुद्दा क्यारे मोढे न करवा, जे कर्यु प्रेक्टिकल वर्क ते ज लखवानुं छे। सौ प्रथम माप पट्टीनी मददथी रेखाखंड वाई झेड 5 सेमी दोरो, वाई ने केन्द्र गणी 4.5 सेमी त्रिज्या ले चाप रचो, झेड ने केन्द्र गणी 6 सेमी त्रिज्या ले चाप रचो, बन्ने चाप ज्यां छेदे त्यां एक्स बिंदु मूको, माप पट्टीनी मददथी एक्स वाई अने एक्स झेड जोड़ो, માંગેલ ત્રિકોણ એક્સ વાય છે તૈયાર છે। અહીં ત્રિકોણની રચના પૂરી થાય છે બાબા બાસરતને આધારે, બાજુઓના આધારે, અને તમે જુઓ ત્રિકોણની કોઈ પણ બે બાજુના માપનો સરવાળો ત્રીજી બાજુ કરતાં વધારે જ આવશે, માટે ત્રિકોણની રચના થઈ નહીં તો ન થાય, એ પણ ધ્યાન રાખો છે ને। ખૂબ જ સરળ ત્રિકોણની રચના, રફ પેજમાં આવડી ગઈ હોય તો પાકી નોટમાં તમારે દોરવાની। પ્રશ્ન બે જુઓ, જેની બાજુનું માપ 5.5 સેમી હોય તેવા સમબાજુ ત્રિકોણની રચના કરો। સમબાજુ ત્રિકોણ એટલે કે ત્રણે ત્રણ બાજુના માપ સમાન હોવા જોઈએ। હવે અહીં પ્રશ્નમાં ત્રિકોણનું નામ નથી આપ્યું તો આપણે જાતે આપી દઈએ, તમે એક્સ વાય ઝેડ ક્યુઆર એસ એસ ટી યુ કોઈ પણ આપી શકો, આપણે આપીએ છીએ એ બી સી। કાચી આકૃતિ તો દોરી જ દેવાની, સમબાજુ ત્રિકોણ છે એટલે ત્રણે ત્રણ બાજુના માપ સમાન હોય, 5.5 દરેકનું માપ છે, બાજુનું માપ 5.5 સેમી હોય એમ, તો ત્રણે ત્રણના 5.5 સેમી માપ આવશે। તમારું જે પેજ છે અહીં કોરું પેજ છે, તમે કાચી આકૃતિ અંદાજિત કાચી આકૃતિ આ રીતે દોરી દો એટલે તમને ખ્યાલ આવે કે બીસી કેટલું લેવાનું, એસી કેટલું, પરંતુ અહીં તો બધું જ 5.5 છે, મધ્યમાં બી છે એટલે આપણે બીસીને ધ્યાનમાં રાખીને માપપટ્ટીથી તમે જ્યારે ત્રિકોણનો બેઝ અથવા પાયો દોરો ને તે ઉપર 7-8 લીટી છોડી દેવાની, કારણ કે ઉપર ત્રિકોણની રચના આવશે। ચલો તમારું પેજ તો બ્લેન્ક છે, મારી પાસે તો અહીં રચના તૈયાર છે, એક રફ કોરું પેજ પકડો, પરિકર અને માપપટ્ટી લો, માપપટ્ટીની મદદથી રેખાખંડ બીસી 5.5 સેમી, 5 આખા અને 5 અને 6 ની વચ્ચેનો જે કાપો છે તે 5.5 સેમી દોરાઈ ગયો હશે દરેકનો। હવે માપપટ્ટીથી 5.5 સેમીની ત્રિજ્યા લો, જુઓ માપપટ્ટીની મદદથી 0.5 અને 5 અને 6 ની વચ્ચેનો અડધો કાપો, 0.5 અને પરિકર થોડું એડજસ્ટ કરી લેવાનું, ઓકે થઈ ગયું।
ચલો બી ને કેન્દ્ર ગણો, આપણે ત્રિજ્યા બદલવાની જ નથી, સંભાજ્ય ત્રિકોણ છે, ફટાફટ ચાપ દોરો અગાઉની ત્રિકોણની રચનાની જેમ જ. હવે સી ને કેન્દ્ર ગણો, એ જ ત્રિજ્યા રહેવા દો, એના ઉપર બીજી ચાંપ રચો, બંને ચાંપ જ્યાં છેદે ત્યાં બિંદુ એ મૂકો, ઝડપથી માપપટ્ટીની મદદથી એ બી અને એ સી જોડી દો, એ બી અને એ સી જોડી. હવે દરેકે દરેક બાજુને 5.5 સેમી માપ લખી દો. જો માપપટ્ટીની મદદથી હવે અહીં પણ ત્રિકોણના ગુણધર્મના પાલન થાય છે, ત્રિકોણની રચનાના ગુણધર્મો, કોઈ પણ બે બાજુના માપનો સરવાળો ત્રીજી બાજુ કરતાં હંમેશા વધુ છે, માટે ત્રિકોણ રચાયો, માંગેલ ત્રિકોણ એબીસી તૈયાર છે. એકવાર રચનાના મુદ્દા જોઈ લે, જે પ્રવૃત્તિ કરી તેની જ તેનું જ વર્ણન કર્યું છે, મુદ્દા જાતે લખી લેવા, જાતે પ્રેક્ટિકલ વર્ક કરશો જાતે મુદ્દા લખી શકશો. 5.5 સેમીનો રેખાખંડ બીસી દોરો, બીને કેન્દ્ર ગણી 5.5 સેમી ત્રિજ્યા લે ચાંપ રચો, સી ને કેન્દ્ર ગણી 5.5 સેમી ત્રિજ્યા લે ચાંપ રચો, માપપટ્ટીની મદદથી એ બી અને સી જોડો, માંગેલ સંભાજ્ય ત્રિકોણ એબીસી તૈયાર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે અગાઉના દાખલાનો અભ્યાસ કરીશું. થેન્ક યુ.